आज डिम्पल्स डिशीसમાં એવું શરબત બનશે કે જે તમને ગરમીમાં ઠંડક આપશે અને હર કોઈ વ્યક્તિને પસંદ આવશે અને જેલીની રેસીપી પણ શેર કરીશું જે તમે ઘરમાં જ મળી રહે તેવી સામગ્રીઓથી બનાવી શકો। તો ચલો રેસીપી શરૂ કરીએ। તો જેમના માટે આપણે કડાઈમાં लगभग अर्धा ग्लास जेटलू पाणी उमेरशुं। साथे 4 चमची जेटलो कॉर्नफ्लोर पाउडर उमेरीशुं। कॉर्नफ्लोरनी जग्याए तमे मैदानो लोट पण लई शको छो अथवा तपखीरनो लोट लई शको छो अने आरा रोट पण लई शको छो, चॉइस तमारी पासे रहेशे। अने 4 चमची जेटली खांड उमेरीशुं। હવે બધું જ બરાબર મિક્સ કરીશું। આમાં લમ્સ ના બને તે માટે ગેસ ઉપર રાખ્યા પહેલા જ મિક્સ કરવું જરૂરી છે। હવે આપણું મિશ્રણ એકદમ લમ્સ ફ્રી તૈયાર થઈ ગયું છે। તો હવે આપણે આ કડાઈને ગેસ ઉપર મૂકીશું અને ગેસની ધીમા ફ્લેમ પર સતત ચલાવીશું અને જ્યાં સુધી આપણું આ બેટર વ્હાઈટ દેખાય છે તે ટ્રાન્સપરન્ટ કલરનું ના થઈ જાય ત્યાં સુધી ચલાવશું। સતત ચલાવવું ખૂબ જરૂરી છે, નહીં તો કોર્નફ્લોર છે તે નીચે તળિયે બેસી જશે અને તમારું મિશ્રણ ખરાબ થઈ જશે। માત્ર 2-3 મિનિટ આ રીતે પ્રોસેસ કરશો તો કલર એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જશે। તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં કલર એકદમ પાણી જેવો તૈયાર થઈ ગયો છે, મીન્સ ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે। જો હું તમને કન્સિસ્ટન્સી પણ બતાવી દઉં છું। જો આ રીતે ચમચાથી નીચેની તરફ ધાર કરીએ ને તો એકદમ પાછળનો જે કલર હોય તે પણ દેખાય। ઇટ મીન્સ કે પાણી જેવો કલર થઈ ગયો છે, ટ્રાન્સપરન્ટ કલર થઈ ગયો છે, કાચ જેવો કલર થઈ ગયો છે, મીન્સ તે તૈયાર છે। તો હવે આપણે 4 પ્રકારની જેલી તૈયાર કરવા માટે 4 બોલમાં જુદા જુદા કલર ઉમેરીશું। મેં અહીંયા પીળો, લીલો, ગુલાબી અને બ્લુ કલર ઉમેર્યો છે। તમે ચોઈસ પ્રમાણે કલર ઉમેરી શકો છો અને જેટલા કલરની જેલી બનાવવી હોય તેટલા કલરની બનાવી શકો છો। હવે સરખા પ્રમાણમાં આ મિશ્રણ આપણે બાઉલમાં ઉમેરીશું અને મિક્સ કરીશું। મિત્રો, આ રીતે જેલી બનાવવી ખૂબ સરળ છે અને તમે ઘરમાં જ મળી રહે તેવી સામગ્રીઓથી પણ બનાવી શકો છો। બહાર તો તે લોકો ઘણા બધા બીજા પણ ન ખબર પડતા પાવડર ઉમેરતા હોય છે જે હાઇજેનિક નથી હોતા। તો આ રીતે ઘરમાં જેલી બનાવીને ઉપયોગ કરી શકાય। તો હવે આપણે જુદા જુદા કલરનું આ મિશ્રણ છે તે જુદી જુદી વાટકીમાં સેટ કરવા માટે રાખી દઈશું। અને હવે આ વાટકીને આપણે ફ્રીઝરમાં થોડી વાર માટે રાખશું તો સેટ થઈ જશે, જામી જશે। અને તે જામે છે ત્યાં સુધીમાં આગળની પ્રોસેસ કરીશું। તો ગેસ ફ્લેમ ઉપર એક તપેલીમાં 4 ગ્લાસ જેટલું દૂધ ઉકાળશું। અહીંયા મેં કોઈ ફૂલ ફેટ દૂધ નથી લીધું, ગાયનું મલાઈ કાઢેલું દૂધ લીધું છે। પાતળું દૂધ હશે તો પણ વેરાયટી ખૂબ જ ટેસ્ટી બનશે। અને હવે 4 ચમચી જેટલું આપણે ખાંડ ઉમેરીશું મીડિયમ મીઠાશ માટે। અને હવે આપણે થોડી વાર ચલાવશું અને આગળની પ્રોસેસ પણ કરતા જશું। ગેસની મીડિયમ ફ્લેમ પર આ દૂધને ઉકાળવાનું છે। એ દૂધ ઉકળે છે ત્યાં સુધીમાં એક સ્લરી તૈયાર કરી લેશું। તો જેના માટે મેં 2 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર એક વાટકીમાં ઉમેરેલો છે। તમે અહીંયા કોર્નફ્લોર પાવડર લઈ શકો છો અથવા તો કોઈ પણ કસ્ટર્ડ પાવડર લઈ શકો છો। સાથે થોડું પાણી ઉમેરી અને એક સરસ મજાની સ્લરી તૈયાર કરી લેશું। અને હવે આપણે દૂધ તરફ જઈએ। તો દૂધ પણ આપણું બરાબર ઉકળી ગયું છે અને આ ઉકળી ગયેલા દૂધમાં હવે ગેસની ફ્લેમ ધીમી રાખી અને થોડું થોડું આપણું આ તૈયાર થયેલું સ્લરી ઉમેરશું અને સતત ચલાવીશું, નહીં તો આ તળિયે બેસી જ જશે। તો થોડી થોડી આપણે આ સ્લરી ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું।
અને હવે આપણું આ દૂધ સાવ ઘટ ના થઈ જાય ત્યાં સુધી ધીમા ગેસની ફ્લેમ પર સતત ચલાવીશું અને કૂક કરીશું. તો થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે દૂધ થીક પણ થઈ ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો અત્યારે જેટલું જોઈએ તેટલું થીક નથી થયું, પણ હજુ ઠંડુ થશે તેમ વધારે ઘટ થશે. તો હવે દૂધને નીચે ઉતારી અને સાવ ઠંડુ થાય ત્યાં સુધી આપણે ફ્રીઝમાં નહીં રાખી, બહાર જ રાખીને ઠંડુ કરીશું. તો હવે આપણું દૂધ સાવ ઠંડુ થઈ ગયું છે. જો હું આ રીતે ટચ કરું ને તો મને બિલકુલ ગરમ નથી લાગતું. તો હવે આપણે આપણા આ મિશ્રણને ઠંડુ કરવા માટે ફ્રીઝમાં રાખી દઈશું, ચીલ કરવા માટે. અને એ ચીલ થાય ત્યાં સુધીમાં આપણે અહીંયા મેં થોડા તકમરિયાના બીજ લીધા છે, જે નેચરમાં ખૂબ જ ઠંડા હોય છે. તો 1 ચમચી જેટલા તકમરિયામાં થોડું પાણી ઉમેરી અને 10 થી 12 મિનિટ માટે પલાળવા રાખી દઈશું. તો એકદમ સરસ મજાના ફૂલી જશે. તકમરિયા નાખવા ઓપ્શનલ છે. એકાદ કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને જેલી પણ બરાબર સેટ થઈ ગઈ છે, કેમ કે જેલીને સેટ થતાં બિલકુલ સમય નથી લાગતો. તો હવે ચોઈસ પ્રમાણે કટ લગાવી અને જેલીના ટુકડાને આપણે અલગ કરી લઈશું. જેલી બનાવવી છે ને ખૂબ જ સરળ મિત્રો. આ જેલીને તમે કોઈ પણ વેરાયટીમાં યુઝ કરી શકશો. તો હવે આપણું દૂધ પણ બરાબર ચીલ થઈ ગયું છે. તો આ ઠંડુ દૂધ આપણું જે તૈયાર થયું છે તેમાં આપણે પલાળેલા જે તકમરિયાના બીજ છે તે ઉમેરી દઈશું. જો આપણા તકમરિયા કેટલા સરસ મજાના ફૂલી ગયા છે, જે નેચરમાં ખૂબ જ ઠંડા હોય છે. તો ગરમીની સિઝનમાં ટ્રાય કરજો બને તેટલા તકમરિયાને પીવાની અથવા ખાવાની. તો તૈયાર થયેલી જેલી પણ ઉમેરી દઈશું અને બધું બરાબર મિક્સ કરીશું. જનરલી આપણે જે રીતે કસ્ટર્ડ મિલ્ક અથવા તો જેને ફ્રૂટ સલાડ કહીએ છીએ તે પીતા હોઈએ છીએ, પરંતુ એકવાર આ રીતે જેલી બનાવી અને કસ્ટર્ડનો યુઝ કરી અને મિલ્ક તમે તૈયાર કરજો. કંઈક નવી ડ્રિંક તમને પીવા મળશે અને તમને મજા પણ આવશે, કંઈક ચેન્જ પણ મળશે. તો તૈયાર છે આપણું ઠંડુ જેલી મિલ્ક. તો તમે એની ટાઈમ સર્વ કરી શકો છો એન્ડ 2-3 દિવસ માટે ફ્રીઝમાં રાખીને સ્ટોર કરી એની ટાઈમ પી પણ શકો છો. તો હવે મારી પાસે થોડા તકમરિયા પલાળેલા બચ્યા છે, તો એ હું ગ્લાસમાં ઉમેરી અને પછી આપણું તૈયાર કરેલું જેલી દૂધને હું સર્વ કરીશ. તમે આ રેસીપી ટ્રાય કરજો, તમને મજા આવશે. અને ટ્રાય કરો તો કેવો ટેસ્ટ આવ્યો કોમેન્ટમાં જરૂર ફીડબેક આપજો. બહુ જલ્દી મળીશું એક નવી ડિસન્ટ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.